Hello friends, how are you? Welcome to class 8 English. In our previous lecture, we have understand question 1 to 6 of standard 8 English textbook. Vidyarthi mitro, apna angreji na pathya pustak na je revision che tena part 1 ma apne question 1 to 6 no abhyas karelo. Ane aaje apne pathya pustak na page number 43 upar apela question 7 ne समझवानु छे. Read the following passages carefully and answer the following questions. नीचे आपेला फकराने काजीपूर्वक वांचो अने तेना प्रश्नोना उत्तर आपो. Today we have a competition in our school. आजे अमारी शाळामां एक स्पर्धा छे. Manthan, a student of 8th standard, is an anchor of this competition. मंथन के जे विद्यार्थी छे धोरण आठनो ते आ जे कॉम्पिटिशन छे जे स्पर्धा छे तेनु एंकरिंग एटले संचालन करी रह्यो छे. ही इज वेरी टॉकेटिव ते खूब ज वाचाळ छे एटले के बोलको छे. एंड ही लाइक्स टू रीड अबाउट एवरी फील्ड ने तेने बधा ज क्षेत्रनुं वाचन करवानुं गमे छे. ही ऑलवेज आस्क क्वेश्चन्स टू हिज फ्रेंड्स ते हमेशा तेना मित्रोने प्रश्नों पूछा करे छे. If they didn't know the answer, they go to their teachers and parents. जो ते लोको जवाब न आपी सके तो ये लोको शू करे छे शिक्षकों ने अने माता पिता ने इटले के वालियों ने जवाब पूछे छे. They search information on this internet. ते लोको आजे माहिती छे ते इंटरनेट उपरथी पण मेळवे छे तेनी शोध करे छे. Thus they have a quite good information about Gujarat as well as India. એટલા માટે તે લોકો પાસે ખૂબ જ સરસ મજાની માહિતી છે ગુજરાત અને ભારતની. They also have interesting information on various subjects. તેમની પાસે ખૂબ જ રસપ્રદ માહિતી છે અલગ અલગ વિષયો માટેની. એટલે કે તેમની પાસે જુદા જુદા વિષયો માટે અલગ અલગ માહિતી છે. એન્ડ ટુડે મંથન એન્ડ હિઝ ફ્રેન્ડ્સ હેવ ઓર એરેન્જ્ડ ધીસ કોમ્પિટિશન ફોર અસ. અને આજે મંથન અને તેના મિત્રોએ આ કોમ્પિટિશન એટલે કે સ્પર્ધા અમારા માટે ગોઠવી છે અથવા ગોઠવી. વેર મંથન ઇઝ ગોઈંગ ટુ આસ્ક ક્વેશ્ચન્સ કે જ્યાં મંથને પ્રશ્નો પૂછવાના છે. પ્રિયા ઇઝ ધ સ્કોરર એન્ડ હિરેન ઇઝ ધ ટાઈમ કીપર. પ્રિયા જે છે તે સ્કોરર સ્કોરની નોંધણી કરે છે અને હિરેન છે તે ટાઈમ કીપર છે એટલે કે સમયનું ધ્યાન રાખે છે. આઈ એમ ધ પાર્ટિસિપન્ટ અને હું ભાગ લેનાર હરીફ છું. હાય ફ્રેન્ડ્સ, કેમ છો મિત્રો? ધ કોમ્પિટિશન ઇઝ ગોઈંગ ટુ સ્ટાર્ટ. હવે સ્પર્ધા શરૂ થવા જઈ રહી છે. સો બાય ફોર જસ્ટ નાઉ હમણાં સ્પર્ધા શરૂ થાય છે. આઈ વિલ કમ બેક સૂન વિથ ધ ટ્રોફી અને હું તમારી સમક્ષ હમણાં જ ટ્રોફી લઈને હાજર થાઉં છું. હવે વિદ્યાર્થી મિત્રો, જે કયા ક્વેશ્ચન પૂછેલા છે તો અહીંયા આપણો વાત થયેલી કે ફકરો આપેલો છે અને આ ફકરામાં જે માહિતી આપી છે તેના વિશે અહીંયા પ્રશ્નો આપેલા છે. એ પ્રશ્નોના આન્સર આપણે ફકરામાંથી આપવાના છે. ક્વેશ્ચન્સ નંબર વન, વોટ ઇઝ ધ કોમ્પિટિશન અબાઉટ. આ સ્પર્ધા શેના વિશેની હતી? ધીસ ઇઝ ક્વિઝ કોમ્પિટિશન. આ સ્પર્ધા કઈ હતી? ક્વિઝ કોમ્પિટિશન. નંબર ટુ, હુ વિલ નોટ ધ પોઈન્ટ્સ ઇન ધ કોમ્પિટિશન. આ કોમ્પિટિશનમાં પોઈન્ટ્સ કોને નોંધવાના છે? વિદ્યાર્થી મિત્રો, તમને ખબર છે કે સ્કોરર કોણ હતું? પ્રિયા. તો પ્રિયા નોંધશે અંક એટલે શું થશે? પ્રિયા વિલ નોટ ધ પોઈન્ટ્સ ઇન ધ કોમ્પિટિશન. નંબર થ્રી, ફાઇન્ડ આઉટ ધ ઓપોઝિટ ઓફ સાયલેન્ટ ફ્રોમ ધ પેસેજ. વિદ્યાર્થી મિત્રો, સાયલેન્ટ એટલે એકદમ શાંત હોવું. અહીંયા તેના માટે ટોકેટિવ શબ્દ છે. જે વાચાળ વ્યક્તિ છે, વધુ બોલબોલ કરે છે તેના માટે ટોકેટિવ. તો સાયલેન્ટનો ઓપોઝિટ વર્ડ છે ટોકેટિવ. નંબર ફોર, લિસ્ટ ધ કોમ્પિટિશન્સ હેલ્ડ ઇન યોર સ્કૂલ. હવે વિદ્યાર્થી મિત્રો, આ ઉત્તર આપણે જાતે જ લખવાનો હોય છે. દરેક સ્કૂલમાં અલગ અલગ સ્પર્ધાઓ થતી હોય છે, કોમ્પિટિશન્સ થતી હોય તો પણ હું તમને હિન્ટ આપી દઉં છું, તમે આનો જવાબ પોતાની રીતે લખી શકો છો.
ड्राइंग कंपटीशन, रंगोली, हैंड राइटिंग, स्टोरी टेलिंग, साइंस क्विज, भजन कंपटीशन एटसेट्रा। तो विद्यार्थी मित्रों आ टाइप्स की कॉम्पिटिशन्स जे पण तमारी शाळामां स्पर्धा, भजन स्पर्धा अथवा तो वर्षा गीत स्पर्धा, रंगोली, क्लास डेकोरेटिंग जे पण स्पर्धा थती होय तेना विशे तमे क्वेश्चन फोरमां लखी शको छो। क्वेश्चन नंबर 5, हेव यू वॉन एनी कॉम्पिटिशन? तमे कोई पण स्पर्धा जीतेला छो? यस, आई हेव वॉन अ ड्रॉइंग कॉम्पिटिशन। हूँ जे चित्र दौरवानी स्पर्धा हती तेमां जीतेलो छू। क्वेश्चन नंबर 6, इफ देर इज अ क्विज कॉम्पिटिशन इन योर स्कूल, हूम विल यू चूज एज एन एंकर एंड वाय? जो तमारी शाळामां क्विज कॉम्पिटिशन राखवामां आवे तो तमे कोने एंकर तरीके पसंद करशो एंड वाय, शा माटे? तो विद्यार्थी मित्रों अहींया कोई पण विद्यार्थीनुं नाम तमारी शाळामां जे व्यवस्थित विद्यार्थी छे, इन्फॉर्मेशन जेनी पासे छे तेनुं नाम तमे लखी शको छो। मैं प्लेस छोड़ी छे तो अहींया आंसर आपणे आ रीते लखी शकीए कि आई विल चूज डेस, મેં નામ તમારા સ્કૂલમાં જે પણ સ્પર્ધક હોય કે વ્યવસ્થિત વ્યક્તિ છે જે એન્કરિંગ કરી શકે છે તેનું નામ તમારે અહીંયા વિદ્યાર્થી મિત્રો લખવાનું છે। આઈ વિલ ચૂઝ ડેસ એઝ એન એન્કર, હું આ વ્યક્તિને એન્કર તરીકે પસંદ કરીશ, શા માટે? વિદ્યાર્થી મિત્રો વાય લખ્યું છે તો બીકોઝ હી હેઝ લોટ્સ ઓફ જનરલ નોલેજ, કારણ કે તેની પાસે પુષ્કળ પ્રમાણમાં જે સામાન્ય જ્ઞાન છે તે છે। શી લાઇક્સ ટુ આસ્ક મેની ક્વેશ્ચન્સ, તેને અલગ અલગ પ્રશ્નો પૂછવા ગમે છે। તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આ ક્વેશ્ચન નંબર 7 પૂર્ણ થાય છે। હવે નવ ક્વેશ્ચન નંબર 8, ક્વિઝ, ઇફ ધેર ઇઝ ક્વિઝ કોમ્પિટિશન ઇન યોર સ્કૂલ, જો અહીંયા ક્વિઝ 3 વાર લખેલું છે એટલે એનો મતલબ એ થાય છે કે અહીંયા સ્પર્ધા અતિશયોક્તિ બતાવી છે। ત્યારે જે ક્વિઝ કોમ્પિટિશન ઇન યોર સ્કૂલ, જો તમારી શાળામાં જો સ્પર્ધા હોય એન્ડ યુ આર અ ક્વિઝ માસ્ટર, તમે પ્રશ્નોત્તરીના માસ્ટર છો, હાઉ વિલ યુ આસ્ક, તમે કેવી રીતે પ્રશ્ન પૂછશો? હિયર ઇઝ વન ટેબલ ફોર યુ, અહીંયા એક આ કોઠો તમારા માટે આપેલો છે, ટુ મેક અ ક્વેશ્ચન, આના ઉપરથી પ્રશ્નો બનાવો, કમ્પ્લીટ ધ ડાયલોગ અને સંવાદ પૂર્ણ કરો। વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા પ્લેસ છે અને અહીંયા વિલેજ, ટાઉન કે સિટી લખેલું છે, એટલે અહીંયા સાયન્સ સિટી, તો અહીંયા એકચ્યુઅલી 2 સિટીના નામ આપેલા છે, કે વડોદરામાં છે કે અમદાવાદ, તો તમને ખબર છે કે સાયન્સ સિટી અમદાવાદ, તો રાઇટ આન્સર અમદાવાદ છે। ત્યારબાદ ધ સન ટેમ્પલ, તો એનો આન્સર મોઢેરા છે સાચો જવાબ। ગિરનાર ક્યાં છે વિદ્યાર્થી મિત્રો? તો જૂનાગઢ એનો સાચો આન્સર છે। ત્યારબાદ વિધાનસભા ગૃહ, તો એ અમદાવાદ કે ગાંધીનગર, તો વિદ્યાર્થી મિત્રો એ ગાંધીનગરમાં છે। મહાત્મા મંદિર, એ પણ ગાંધીનગરમાં છે। 11, તો ઉદવાડામાં છે। તો વિદ્યાર્થી મિત્રો આ એના સાચા આન્સર છે। હવે જ્યારે આપણે સંવાદ પૂર્ણ કરવાનો હોય તો વ્યક્તિ જો સાચો જવાબ આપશે તો યસ આપણે યસ યુ આર રાઇટ કહી શકીએ, પણ જો વ્યક્તિ એટલે આપણો જે કોમ્પિટિશનમાં ભાગ લઈ વિદ્યાર્થીઓ કે જે પણ છે તે આન્સર ખોટો આપે, રોંગ આપે, તો આપણે નો યુ આર નોટ રાઇટ કહીને આપણે તેને સાચો આન્સર બતાવવો પડે છે। તો આ રીતે અહીંયા સંવાદ આવી શકે છે। તો વિદ્યાર્થી મિત્રો આપણે આવે જે સંવાદ પૂર્ણ કરીએ, યુ સમજો કે તમે બોલો છો, વેર ઇઝ ધ સાયન્સ સિટી, તમે ક્વિઝ માસ્ટર છો એવું તમારે ઇમેજ કરવાનું છે। તો સાયન્સ સિટી ક્યાં છે? તો તમે પાછા 2 ઓપ્શન પણ એને આપો છો કે ઇઝ ઇટ ઇન અમદાવાદ ઓર વડોદરા, તે અમદાવાદમાં છે કે વડોદરામાં? તો અહીંયા નેહા લખ્યું છે, તો આપણે સંવાદ પૂર્ણ કરવાનો, નેહા સહી જ, સાયન્સ સિટી ઇઝ ઇન અમદાવાદ, સાયન્સ સિટી અમદાવાદમાં છે। યુ એટલે કે તમે શું લખ કહેશો પછી, તમે ક્વિઝ માસ્ટર હશો તો શું બોલશો? તેનો આન્સર સાચો છે તો શું બોલશો તમે? યસ યુ આર રાઇટ, હા તમે સાચા છો અથવા તમારો જવાબ સાચો છે। ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો નંબર 2માં જો તમે એને પ્રશ્ન પૂછી શકો કે વેર ઇઝ ધ સન ટેમ્પલ, સૂર્ય મંદિર ક્યાં છે, તો અહીંયા ઇઝ ઇટ ઇન મોઢેરા ઓર રાજકોટ, શું તે મોઢેરામાં છે કે રાજકોટમાં? તો દર્શન જો જવાબ આપે કે ઇટ ઇઝ ઇન મોઢેરા, તો વિદ્યાર્થી મિત્રો આ જવાબ સાચો છે, તો તમે કહી શકો કે યસ યુ આર રાઇટ। વિદ્યાર્થી મિત્રો જો એ આન્સર સાચો આપે તમારે યુ આર રાઇટ કહેવાનું છે। 9 નંબર 3, યુ સે ઇઝ વેર ઇઝ ગિરનાર, ગિરનાર ક્યાં છે?
ઇઝ ઇટ ઇન સોમનાથ ઓર જૂનાગઢ? સોમનાથમાં છે કે જૂનાગઢમાં છે? તો મીના સે ઇઝ ઇટ ઇન સોમનાથ, તે સોમનાથમાં છે. હવે વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ જૂનાગઢ છે. તો આપણે અહીંયા રોંગ છે આન્સર, તો તમે તેને શું કહીશો? નો, ઇટ ઇઝ રોંગ આન્સર, આ જવાબ ખોટો છે. ધ કરેક્ટ આન્સર ઇઝ જૂનાગઢ, સાચો જવાબ જૂનાગઢ છે. નંબર ફોર, યુ સેઝ વેર ઇઝ ધ વિધાનસભા ગૃહ? તો વિધાનસભા ગૃહ ક્યાં છે? ઇઝ ઇટ ઇન અમદાવાદ ઓર ગાંધીનગર? તે અમદાવાદમાં છે કે ગાંધીનગરમાં છે? તો કિરણ સેઝ ઇટ ઇઝ ઇન ગાંધીનગર, તે ગાંધીનગરમાં છે. વિદ્યાર્થી મિત્રો, આન્સર સાચો છે. તમારે શું લખવાનું? યુ સેઝ યસ, યુ આર રાઇટ, તમે બરાબર છો. નંબર ફાઇવ, યુ સેઝ વેર ઇઝ ધ મહાત્મા મંદિર? મહાત્મા મંદિર ક્યાં છે? ઇઝ ઇટ ઇન ગાંધીનગર ઓર અમદાવાદ? અમદાવાદ. તો તે ગાંધીનગરમાં છે કે અમદાવાદમાં છે? તો આન્સર થશે જતિન સેઝ ઇટ ઇઝ ઇન અમદાવાદ, આ તો અમદાવાદમાં છે. તો તમે એનો આન્સર ખોટો છે. મહાત્મા મંદિર વિદ્યાર્થી મિત્રો ગાંધીનગરમાં છે. તો તમે એને શું કહેશો? નો, ઇટ ઇઝ ધ રોંગ આન્સર, આ તમારો જવાબ ખોટો છે. ધ કરેક્ટ આન્સર ઇઝ ગાંધીનગર, સાચો જવાબ છે ગાંધીનગર. નંબર સિક્સ, યુ સેઝ વેર ઇઝ ધ ફેમસ અગિયારી ઓફ ધ પારસીઝ? પારસીઝ લોકોની જે ફેમસ પ્રસિદ્ધ અગિયારી તે ક્યાં છે? ઇઝ ઇટ ઇન સુરત ઓર ઉદવાડા? તે સુરતમાં છે કે ઉદવાડામાં? તો શૈલેષ સેઝ ઇટ ઇઝ ઇન ઉદવાડા, તે ઉદવાડામાં છે. યુ સેઝ યસ, યુ આર રાઇટ, તમે બરાબર છો. તો વિદ્યાર્થી મિત્રો, જો કોમ્પિટિશનમાં ભાગ લીધેલ વ્યક્તિ જો સાચો જવાબ આપશે તો તમે યસ, યુ આર રાઇટ લખી શકો છો અથવા બોલી શકો છો. જો જવાબ ખોટો આપે તો તમે અહીંયા ઉદાહરણમાં જોઈ શકો છો, નો, ઇટ ઇઝ રોંગ આન્સર, આ ખોટો જવાબ છે. ધ કરેક્ટ આન્સર ઇઝ, એમ બોલીને તમારે તેનો સાચો જવાબ આપવો પડે છે. વિદ્યાર્થી મિત્રો, તમને અહીંયા પિક્ચરમાં ચિત્ર દેખાય છે. અહીંયા પ્લાસ્ટિકની બેગ, ત્યારબાદ અહીંયા પ્લાસ્ટિકનો સામાન છે, ત્યારબાદ પ્લાસ્ટિકની બેગ છે, બોટલ્સ છે. ટૂંકમાં અહીંયા પ્લાસ્ટિકનો વિરોધ કરેલો છે કે નો મોર પ્લાસ્ટિક, વધારે પ્લાસ્ટિકનો ઉપયોગ કરવાનો નથી. તો વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નાઇનમાં શું છે તે આપણે જોઈએ. ક્વેશ્ચન નાઇન, મંથન વોન્ટ્સ ટુ ડ્રો અ પિક્ચર ઓફ અ રેલી. મંથનને એક રેલીનું ચિત્ર દોરવું છે. વિચ વોઝ હેલ્ડ બાય હિઝ સ્કૂલ, તે જે વસ્તુ છે તે તેની સ્કૂલ દ્વારા સંચાલિત કરવામાં આવ્યું છે. ઓન નો પ્લાસ્ટિક ડે, પ્લાસ્ટિક દિનની, નો પ્લાસ્ટિક ડે એટલે પ્લાસ્ટિક નહીં. કેન યુ હેલ્પ હિમ ટુ મેક સમ સ્લોગન્સ? તો શું તમે તેને કેટલાક સ્લોગન બનાવવામાં મદદ કરી શકશો? રાઇટ સમ મોર સ્લોગન્સ ઇન ઇંગ્લિશ, તમે કેટલાક સ્લોગન્સ વધારાના બનાવીને તેને આપી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પિક્ચર્સ આપ્યા છે, તેના ઉપરથી આપણે સ્લોગન બનાવી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સ્લોગન બનાવેલા છે, તમે જોઈ શકો છો. નંબર વન, ડુ નોટ યુઝ પ્લાસ્ટિક બેગ્સ, તો પ્લાસ્ટિક બેગ્સનો ઉપયોગ કરશો નહીં. નંબર ટુ, ડુ નોટ ડ્રિંક ફ્રોમ પ્લાસ્ટિક ગ્લાસીસ, કોઈ પણ પીણું તમે પ્લાસ્ટિકના ગ્લાસમાં પીશો નહીં. ડુ નોટ યુઝ પ્લાસ્ટિક બેગ્સ ફોર ગાર્બેજ, કચરો ભરવા માટે પણ પ્લાસ્ટિકની બેગનો ઉપયોગ કરશો નહીં. ડુ નોટ ડ્રિંક ફ્રોમ પ્લાસ્ટિક બોટલ્સ, પ્લાસ્ટિકની બોટલ્સ દ્વારા પણ પાણી પીશો નહીં. નાઉ રાઇટ ધેમ ઇન યોર સ્કૂલ કમ્પાઉન્ડ એન્ડ ઇન યોર વિલેજ ટાઉન. વિદ્યાર્થી મિત્રો, આ ટાઈપના સ્લોગન્સ તમે બીજા પણ લખી શકો છો, તૈયાર કરીને તમારા સ્કૂલના કમ્પાઉન્ડમાં અથવા વિલેજમાં લગાવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, નો મોર પ્લાસ્ટિક, વધારે પ્લાસ્ટિકનો ઉપયોગ આપણી તંદુરસ્તી માટે નુકસાનકારક છે. વધુ પડતો પ્લાસ્ટિકનો ઉપયોગ કેન્સર જેવી બીમારીને નોતરે છે. માટે વિદ્યાર્થી મિત્રો, પ્લાસ્ટિકનો જે ઉપયોગ છે ઓછામાં ઓછો કરો. શાકભાજી લેવા માટે તમારા મમ્મી જતા હોય તો એમને કહો કે કપડાની થેલી અથવા તો કોટનની જે બેગ છે કે કાગળના જે બેગ્સ આવે છે તેનો ઉપયોગ કરી શકે છે. પરંતુ તમે પ્લાસ્ટિકનો ઉપયોગ વધારે કરશો નહીં. પ્લાસ્ટિક આપણા શરીર માટે નુકસાનકારક છે, જમીનને પણ તે જમીનની ફળદ્રુપતાનો નાશ કરે છે.
જમીન માટે વનસ્પતિ માટે પણ ખૂબ જ નુકસાનકારક છે. માટે વિદ્યાર્થી મિત્રો વધુ પડતો પ્લાસ્ટિકનો ઉપયોગ કરવો જોઈએ નહીં. ન ક્વેશ્ચન 10. યુઝ ધ ડિક્શનરી ટુ કમ્પ્લીટ ધ ટેબલ. હવે વિદ્યાર્થી મિત્રો આ જે ટેબલ છે એ નીચે દેખાય છે, હું તમને બતાવું છું. તેને કમ્પ્લીટ કરવા માટે તમારે ડિક્શનરીનો ઉપયોગ કરવો પડશે. આઈ એમ ઓન ધ પેજ વિથ ધ હેડ વર્ડ સ્ટાર્ટ. આઈ વોન્ટ ટુ ફાઇન્ડ ધ વર્ડ પેન્સિલ, સો આઈ વિલ ગો બેક ફ્રોમ ધી પેજ. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને કહેવામાં આવ્યું છે કે કોઈપણ સ્પેલિંગ તમે સમજો કે શોધો છો, સ્ટાર્ટનો સ્પેલિંગ શોધો છો, ત્યારબાદ તમારે પેન્સિલનો સ્પેલિંગ શોધવો છે. તમારે ડિક્શનરીમાં આગળ વધવું પડશે કે બેક જવું પડશે? તો વિદ્યાર્થી મિત્રો એસ ફોર સન, એબીસીડીના કેપિટલ લેટર પ્રમાણે તમે એબીસીડી લખશો તો પી પહેલાં આવશે ને એસ પછી આવશે. તમે સ્ટાર્ટનો સ્પેલિંગ અત્યારે શોધતા હો તો ડિક્શનરીમાં તમે ફોરવર્ડ નહીં પરંતુ બેક જવું પડશે. તો આ પ્રમાણે અહીંયા પ્રશ્ન તમને કહેવામાં આવ્યું છે કે આ સ્પેલિંગ તમે શોધો છો અને પછી તમારે આ સ્પેલિંગ શોધવો છે તો તમે સેમ પેજ ઉપર રહી શકશો, ફોરવર્ડ થશો કે બેક થશો? તો વિદ્યાર્થી મિત્રો આપણે ધીમે ધીમે જોઈએ છીએ કે આપણે શું કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો તમે અહીંયા કોષ્ટકમાં જોઈ શકો છો, મેં આન્સર ભરીને રાખ્યા છે. હવે તમારે સમજવાનું છે. સમજો કે તમે તમારે સ્ટાર્ટનો સ્પેલિંગ તમને અહીંયા લખેલું છે કે સ્ટાર્ટનો સ્પેલિંગ તમે શોધો છો અને તમારે પેન્સિલનો સ્પેલિંગ શોધવો છે. તો તમારે જે પેજ છે તેનાથી બેક, એટલે કે તમારે ડિક્શનરીમાં પાછળ ફેરવવું પડશે, તમારે બેક પેજ ઉપર આવવું પડશે. ત્યારબાદ તમારે સ્ટેશનનો સ્પેલિંગ શોધવો છે તો પાછું તમારે ફોરવર્ડ જવું પડશે. ત્યારબાદ એટલે વિદ્યાર્થી મિત્રો તમારે જો પેન્સિલનો સ્પેલિંગ શોધતા હોય અને સ્ટેશન ઉપર જવું હોય તો તમારે ફોરવર્ડ એટલે કે પેજ આગળ ફેરવવું પડે. ત્યારબાદ ટૂથ છે તો ટૂથ એ એસ પછી ટી આવે એટલે એ પણ તમારે ફોરવર્ડ જવું પડશે. પછી તમારે બુલોકનો સ્પેલિંગ શોધવો છે તો તમારે બેક એટલે કે થોડા પાછા આવવું પડશે. ત્યારબાદ ઓફિસનો સ્પેલિંગ શોધવો છે તો પાછું તમારે ફોરવર્ડ જવું પડશે. ત્યારબાદ કિચનનો સ્પેલિંગ એટલે કે તો તમારે પાછા બેક આવવું પડશે. ત્યારબાદ યલ્લોનો સ્પેલિંગ છે તો તમારે ફોરવર્ડ જવું પડશે. ત્યારબાદ મિડલનો સ્પેલિંગ શોધવો છે તો તમારે શું કરવું પડશે, પાછા બેક આવવું પડશે. ત્યારબાદ ટ્રેનનો સ્પેલિંગ શોધવો છે તો તમારે ફોરવર્ડ જવું પડશે. અને છેલ્લે ડિટેક્ટિવનો સ્પેલિંગ શોધવો છે તો તમારે બેક આવવું પડશે. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે તમારે જ્યારે સ્પેલિંગ શોધવાના હોય તો તમને ખબર જ હશે કે ડિક્શનરીની અંદર સ્પેલિંગ એ ટુ ઝેડ પ્રમાણે ગોઠવાયેલા હોય છે. તો તમારે આગળ કે પાછળ પેજ ફેરવવા પડે તો એબીસીડી પ્રમાણે તમારે ફોરવર્ડ જવું, બેકવર્ડ જવું કે સેમ પેજ ઉપર આવવું. તો એ તમારે જો ડિક્શનરી જોતા શીખવું હોય તો એ પ્રમાણે તમારે કેપિટલ લેટર પ્રમાણે આગળ વધવું કે પાછળ જવું તે જોતા શીખી જ શકાય છે. તો ડિક્શનરીમાં વિદ્યાર્થી મિત્રો આ રીતે તમને એબીસીડી તો આવડતી હોય પરંતુ ડિક્શનરીમાં સ્પેલિંગ શોધવો કેવી રીતે શોધવો તે અહીંયાથી તમે શીખી શકો છો. અને ઘણા વિદ્યાર્થી મિત્રોને આવડતું પણ હશે પરંતુ તમે ખરેખર સ્પેલિંગ સાચો શોધવાનો પ્રયત્ન કરતા હોય અને એ શોધવા માટે ડિક્શનરીનો ઉપયોગ કરો ત્યારે તમને ખ્યાલ આવે કે ખરેખર તમને ડિક્શનરીનો ઉપયોગ કેવી રીતે આવડે છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે રિવિઝન પાર્ટ 2 પૂર્ણ થાય છે. હવે વર્કબુકના રિવિઝન સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી રજા લઈએ. ગુડ બાય ફ્રેન્ડ્સ.